દોસ્તો હિસ્ટ્રી અને કલ્ચર બંનેને જોડતો એક શોર્ટ. પ્રાચીન નામો અને આધુનિક નામો. પાદલિપ્તપુર મારું ગામ પાલીતાણા. સત્યપુર એટલે કે સાંચોર. તાલધ્વજપુરી એટલે કે તળાજા. ધર્મારણ્ય ક્ષેત્ર એટલે કે મોઢેરા. મોઢેરાનું બીજું નામ છે ભગવત ગામ. ત્યાર પછી હાટકેશ્વર ક્ષેત્ર એટલે કે મોદી સાહેબનું ગામ વડનગર. એનું જૂનું નામ આનર્થપુર, આનંદપુર અને ચમત્કારપુર પણ મળે છે. ઇલ્યદુર્ગ એટલે આપણો પથ્થરનો ઈડર. સુદામાપુરી એટલે કૃષ્ણના મિત્રના ધામનું નામ એટલે કે પોરબંદર. સુલકા એટલે સૌરાષ્ટ્રને પ્રાચીન સમયે સુલકા પણ કહેતા. ત્યાર પછી ભૃગુ કચ્છ એટલે આજનું ભરૂચ. કુમારિકા ક્ષેત્ર એટલે ખંભાતની આસપાસનો વિસ્તાર. અપરાંત ક્ષેત્ર પરીક્ષામાં હમણાં જ પૂછાણું તો દોસ્તો સુરતની આસપાસનો તાપીની નીચેનો જે વિસ્તાર છે એને અપરાંત ક્ષેત્ર એટલે કે લાટનો ભાગ પણ ગણાય છે. તમારે મને કમેન્ટ કરવાની છે ચંદ્રકેતુપુર કયા ગામનું નામ છે અને તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો, જલ્દીથી કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.